હાય ફ્રેન્ડ્સ, હું છું ઈના પટેલ. સ્વાગત છે તમારું મારી આ ચેનલ ફ્રેશ ફીસ્ટમાં. આજે બનાવીશું આપણે રાગી અને કોથમીરના ઉત્તપમ, જે એકદમ પૌષ્ટિક પણ છે અને કેલ્શિયમથી પણ ભરપૂર છે. તો વિડીયોને અંત સુધી જોજો. તો રાગી અને કોથમીરના ઉત્તપમ બનાવવા માટે આપણે લીલું શ્રીફળ જે આવે છે એ લઈ લઈશું, અને થોડું એવું શ્રીફળ અને 2 સ્પાઇસી મરચી 2 નંગ અને થોડા ફુદીનાના પત્તા અને જે દાળિયા આવે છે ચણાની દાળ, જે દાળિયા હોય છે મોળા, એ દાળિયા એડ કરી દઈશું ને સ્વાદ પ્રમાણે નમક અને થોડી એવી ખાંડ એડ કરી અને સાથે થોડું પાણી પીસવા માટે એડ કરીને એકદમ સ્મૂથ આપણે આની પેસ્ટ બનાવી લઈશું. એકદમ સરસ એવી આ ચટણી બનીને તૈયાર થાય છે. ઢોસા સાથે પણ ચાલે છે, ઉત્તપમ સાથે પણ ચાલે છે ને ઇડલી સાથે પણ ખાઈ શકો છો. તો અને ઉપરથી આ રીતે થોડું ક્રશ થઈ જાય ને એટલે લીલા ફ્રેશ થોડા ધાણા એડ કરી દેવા અને થોડું એવું પાણી એડ કરી અને આ બધું પાછું પીસી લેવાનું, એટલે એકદમ સ્મૂથ એવી પેસ્ટ બનાવી લેવાની. તૈયાર છે આપણી આ ઢોસા ચટણી પણ કહી શકો, ઉત્તપમ ચટણી પણ કહી શકો, અને લગભગ ફૂડમાં તમે ઉપયોગ કરી શકો, ઇડલી સાથે પણ ખાઈ શકો. તો એકદમ સરસ એવી આ ચટણી તૈયાર છે, જેને આપણે રાગી અને કોથમીરના એકદમ પૌષ્ટિક અને હેલ્ધી ઉત્તપમ બનાવીશું, એની સાથે સર્વ કરીશું. તો ચટણી આપણી તૈયાર છે. હવે આપણે ઉત્તપમ બનાવવા માટેની ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં રાગીનો લોટ લીધેલો છે. તો રાગીનો લોટ કેટલો લેવાનો? તો રાગીનો લોટ આપણે જોઈ શકો છો 1 કપ, મતલબ આ 1 બાઉલ ભરીને લીધેલો છે. હવે અહીંયા તમારા માપ પ્રમાણે આ રીતે તમે લઈ શકો. 1 કપ જો આ મોટો કપ ભરીને રાગીનો લોટ લીધેલો છે તો એનો હાફ, એટલે કે એનો અડધો અહીંયા ચોખાનો લોટ લીધેલો છે ને. હવે ત્યાર પછી જેટલો રાગીનો લોટ લીધો છે એટલો જ અહીંયા આપણે લીલા ફ્રેશ ધાણા લેવાના છે. એટલે એકદમ પૌષ્ટિક એવું કેલ્શિયમથી ભરપૂર આ આપણો ઉત્તપમ બનીને તૈયાર થાય છે. એકદમ હેલ્ધી વર્ધક છે. અને અહીંયા અડધું બાઉલ ભરીને, મતલબ એક નાની વાટકી ભરીને ઓનિયન લીધેલો છે અને એને બારીક બારીક કટ કરી લીધેલો છે. હવે આ સ્પાઇસી મરચી છે, એને પણ બારીક કટ કરી લીધેલી છે. અને 1 વાટકી ઘરનું બનાવેલું દહીં એડ કર્યું છે ને સ્વાદ પ્રમાણે નમક. બસ ઇનફ છે આટલા ઇન્ગ્રીડિયન્ટ્સ, અને મસ્ત પૌષ્ટિક આપણા ઉત્તપમ બનીને તૈયાર થશે. તો આને છે ને એકદમ મિક્સ કરી લેવાનું છે ને ત્યાર પછી આમાં જેમ જોઈએ એમ આપણે પાણી એડ કરી દઈશું. અને ત્યાર પછી આને કલાક અથવા તો 2 કલાક, જેવો તમારી પાસે ટાઈમ હોય એટલો આને રેસ્ટ આપવાનો છે, જેથી કરીને આમાં આથો આવી જશે. હવે આ બરાબર મિક્સ કરી દઈશું. અને ત્યાર પછી આગળ હું તમને કહું કે આમાં કેટલું પાણી આપણે એડ કર્યું હતું. તો લગભગ અહીંયા 1.5 ગ્લાસથી 2 ગ્લાસ પાણી જોશે આટલા ક્વોન્ટિટી પ્રમાણે. જો તમારે ક્વોન્ટિટી વધારે હોય તો એ પ્રમાણે પાણીનો એડ કરો અને જોઈ લેવાનું કે ભાઈ ખીરું કેટલું થિકનેસમાં છે. હવે આગળ તમે જોશો કે આપણે આ ખીરું કેવું રાખ્યું છે. જો અહીંયા 1 ગ્લાસ ભરીને મેં પાણી એડ કર્યું છે અને આને બરાબર આપણે મિક્સ કરતા જઈશું અને પાણી એડ કરતા જઈશું. એકદમ સરસ આ ઉત્તપમની રેસીપી છે અને બાળકોને ખૂબ જ ભાવે છે. એકદમ હેલ્ધી પણ છે અને ઇમ્યુનિટી બૂસ્ટર પણ કહી શકો. જો વીકમાં 2 વાર ખાવામાં આવે તો તરોતાજા રહી શકો. તો હવે છે ને આમાં 1 ગ્લાસ પાણી એડ કરી અને બરાબર આપણે આને મિક્સ કરી લઈશું. ને ત્યાર પછી પણ પાછું મેં અડધો ગ્લાસ પાણી એડ કર્યું છે અને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે જો ઉત્તપમ તો ઘણી રીતે બને છે. મગની દાળના પણ બને છે, અલગ અલગ રીતે કોબીના પણ બને છે. અલગ અલગ રીતે ઘણા ઇન્ગ્રીડિયન્ટ્સ છે કે જેમાંથી આપણે ઉત્તપમ બનાવી શકીએ. પણ રાગીનો લોટ મેં અહીંયા શા માટે લીધો હતો? એટલા માટે કે એકદમ હેલ્ધી વર્ધકને પૌષ્ટિક એવા ઉત્તપમ બનીને તૈયાર થાય, કે જે ખાવાથી આપણા શરીરમાં જે લોહીની કમી હોય છે એ પણ પૂરી થઈ જાય. એટલા માટે જો વીકમાં 2 વાર આ રીતે આ ઉત્તપમ બનાવીને ખાવામાં આવે તો એકદમ હેલ્ધી એવા છે અને બાળકો માટે ખૂબ જ હેલ્ધી છે. તો હવે આમાં ટોટલ મારે 2.5 ગ્લાસ પાણી એડ કર્યું છે. તો તમારી જેટલી ક્વોન્ટિટી હશે એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. મતલબ કહેવાનો તાત્પર્ય કે ખીરું આપણે થિકનેસમાં કેટલું રાખવાનું છે. તો આગળ તમે જોશો કે ખીરું મેં કેવું રાખ્યું છે. તો હવે એ પ્રમાણે જે થિકનેસ છે એ પ્રમાણે આમાં પાણી એડ કરવું. અને મેઇન પર્પઝ તો છે જે રાગીનો લોટ. તો હવે રાગીનો લોટ તમે કોઈ પણ માપ નક્કી કર્યું હોય તો 1 બાઉલ ભરીને કે 1 કપ ભરીને રાગીનો લોટ લીધો હોય તો સામે 1 કપ જ લીલા ફ્રેશ ધાણા એડ કરવાના છે. મતલબ સેમ ક્વોન્ટિટી, અને એનું અડધું તમારે ચોખાનો લોટ એડ કરવાનો છે.
એટલે પરફેક્ટ માપ સાથે બનાવશો ને તો એકદમ ટેસ્ટી પણ બનશે અને એકદમ શક્તિવર્ધક પણ છે. તો જોઈ શકો છો આ રીતે પાછું આપણે ટોટલ મતલબ 1.5 ગ્લાસ પાણી એડ કર્યું છે અને બરાબર આપણું ખીરું હવે તૈયાર છે. અને આને ત્યાં સુધી ફેટીશું તો એકદમ બરાબર મિક્સ ન થઈ જાય. અને સ્વાદ પ્રમાણે આમાં આ ટાઈમે આપણે નમક પણ એડ કરી દઈશું. આમાં બેકિંગ સોડા બિલકુલ એડ કરવાના નથી, કારણ કે સોડા વગર આપણે આથો લાવવાનો છે. એટલા માટે જે આપણે દહીં એડ કર્યું ને એમાં આપણે છે ને આને કલાકથી 2 કલાકનો રેસ્ટ આપી દઈશું. હવે મેં ચાખીને થોડું મીઠું ઓછું લાગ્યું તો પાછું એડ કર્યું છે. એ પ્રમાણે ટેસ્ટ કરી અને બરાબર મિક્સ કરીને હવે આને ઢાંકી અને 1 થી 2 કલાક રહેવા દઈશું. તૈયાર છે ઉત્તપમ માટે આપણું ખીરું. તો હવે બનાવી લઈશું આમાંથી આપણે ઉત્તપમ અને ગરમા ગરમ આને સર્વ કરવાના છે. તો જ્યારે આપણે એમ થાય કે હવે આપણે ખાવાની તૈયારી છે ત્યારે જ તમારે ઉત્તપમ બનાવવાના છે ને ગરમા ગરમ જ આ ખાવાની મજા આવે છે ને એકદમ હેલ્ધી ટેસ્ટી છે. અને મારા સજેસ્ટ પ્રમાણે તો જ્યારે તમે આ ઉત્તપમ બનાવો ને તે નાળિયેરની ચટણી અવશ્ય બનાવજો અને એક મોળું પંજાબી દહીં સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે આ જે તવી છે એકદમ ઓલ્ડ છે એને મેં ઓઇલથી થોડી ગ્રીસ કરી લીધી છે અને ત્યાર પછી આ રીતે ઉત્તપમને આપણે પાડી લેવાના છે. હવે પેન આપણી ફૂલ ગરમ છે અને ત્યાર પછી આ ઉત્તપમ પડી જાય ત્યાર પછી મીડિયમ આપણે ફ્લેમ કરી દેવાની છે અને આ રીતે આને પલટાવી દેવાનું છે. જોઈ શકો છો એકદમ સરસ આથો આવ્યો છે, કારણ કે આથો આવે ને ત્યારે આ રીતે બબલ્સ જેવું જાળી પડે છે આપણા ઉત્તપમમાં. મતલબ પુડલા હોય કે ઉત્તપમ હોય આ લુક આવે છે. એટલે આપણો આથો પણ સરસ આવ્યો છે અને ગરમા ગરમ આને સર્વ કરો નાળિયેરની ચટણી સાથે. ખાવાની ખૂબ જ મજા આવે છે. મિત્રો, જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલ પર જો તમે નવા હોય ને તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને પણ કોઈ ગ્રુપમાં શેર કરજો. તો હવે છે ને આની રીતે આપણે પલટાવતા જઈશું ને ઉપરથી થોડો એવા ડ્રોપ્સ કરી દઈશું તેલના. મતલબ તેલ ગમે તો તેલ અથવા તો તમે બટર પણ લગાવી શકો. અને આ રીતે આપણે સ્પેચ્યુલાના મદદથી થોડું પ્રેસ કરતા જઈશું અને પલટાવીને એકદમ સરસ શેકી લઈશું. અને ત્યાર પછી આપણે એ જ રીતે બીજા ઉત્તપમ પણ તૈયાર કરી લઈશું. અને આને જ્યારે પેન પર પાડો ને ત્યારે પેન ફૂલ ગરમ રાખવાની છે ને ત્યાર પછી એકદમ મીડિયમથી લોની વચ્ચે આને શેકી લેવાનું છે. જો આવો ગોલ્ડન બ્રાઉન થાય ને એટલે આપણું આ ઉત્તપમ એકદમ શેકાઈ ગયું છે ને મીડિયમ ફ્લેમ પર જ આને શેકવાનું છે. તો હવે આપણે આને પેન આઉટ કરી લઈશું અને એવી જ રીતે આપણે બીજું પણ ઉત્તપમ પાડી લઈશું. અને જ્યારે એક ઉત્તપમ તમે પેન આઉટ કરો ત્યાર પછી પાછા થોડા ઓઇલના ડ્રોપ્સ કરવાના અને પાછું થોડું આ ખીરુંને આ રીતે પાથરી દેવાનું અને ઉપરથી થોડું પ્રેસ કરવાનું, એટલે કે થોડું રાઉન્ડ શેપ આવી જાય. જોઈ શકો છો અંદર જાળી બની રહી છે. મતલબ કે આપણું જે ખીરું છે ને એકદમ સરસ રીતે તૈયાર થયું છે. તો આ રીતે તમારે ખીરું તૈયાર કરવાનું છે ને આ રીતે થોડું ઉપરથી કલર ચેન્જ થાય એટલે પલટાવી દેવાનું છે. અને આ રીતે ઉપરથી સ્પેચ્યુલાના મદદથી થોડું પ્રેસ કરવાનું અને થોડા ઓઇલના પણ ડ્રોપ્સ કરવાના, જેથી કરીને એકદમ સરસ એવું ગરમા ગરમ ઉત્તપમ જ્યારે તમે ખાઓ ને ત્યારે એકદમ ટેસ્ટફુલ લાગે છે. તો એકવાર ચોક્કસ બનાવજો, કારણ કે હેલ્ધી રેસીપી છે અને કેલ્શિયમ વર્ધક છે, ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે. તો જરૂરથી ટ્રાય કરજો ને કહેજો મને કે કેવી બની. તો ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.